हेलो विद्यार्थी मित्रों, तो आपणे आगळना वीडियोमां स्वाध्याय पोथीमां लेखन कार्य जोई गया, बराबर। तो आज आपणे एनी ईचा स्वाध्याय पोथीमां जे आगळ छे ते क्वेश्चन जोईशुं, बराबर। आशा राखुं के तमे आगळना वीडियो जोईने जे स्वाध्याय पोथीमां लखवानुं छे ते स्वाध्याय पोथी अथवा तो तमारी पासे जो नोटबुक होय तो नोटबुकमां लखी काढ्युं हशे, बराबर। अने जो ना बाकी होय कोईनुं होमवर्क तो दरेक जणे लखवानुं रहेशे। चालो हवे आपणे आगळ खाली जग्या जोईए, बराबर। तो सौथी पहला तो तमने आ खाली जग्या जो तमारे पूरवी होय तो तेमां काउंसमां एना जवाब आगळ पाछळ आपेला छे, बराबर। तेनो उपयोग करीने तमारे खाली जग्या पूरवानी छे, परंतु अहींया तमने वर्तमान काळ अने भूतकाळनी खाली जग्या आपेली छे अने एक वचन अने बहुवचन। तो आपणे थोड़ू एना विषे चर्चा करी अने पछी खाली जग्या पूरीशुं तो तमने वधारे ख्याल आवशे। तो एक वचन में आईनी साथे हमेशा एम लागे छे, बराबर। त्यार पछी जे ही सी ईट आजे त्रण वस्तु छे तो तेनी साथे हमेशा ईज लागे छे, बराबर। त्यार पछी बहुवचन में वर्तमान कालना बहुवचन में तो बहुवचन में हमेशा आर लागे छे। तो बाकी कया रह्या? आई थई गयु, ही थई गयु, सी थई गयु, ईट थई गयु। बाकी कया रह्या? वी ने दे। तो वी अने दे एनी साथे हमेशा बहुवचन छे, बराबर। आ तो एनी साथे हमेशा आर लागे छे, एटले तमारे अहींया टू बीना रूपने याद करवाना छे। जो टू बीना रूपने तमे याद करशो तो तमने आ खाली जग्या पूरवामां खूब ज तमने आ खाली जग्या पूरवामां तमने खूब ज सहायता मळशे, मतलब कि तमने आ खाली जग्या आवडी जशे। त्यार पछी आपणे जोईए के भूतकाळ, बराबर। तो भूतकाळना एक वचनमां भूतकाळनो जे एक वचन होय ने तो तेनी अंदर हमेशा वॉज लागे, बराबर। अने एनुं जे बहुवचन होय एटले के एक करता वधारे व्यक्ति भूतकाळमां, तो भूतकाळमां बहुवचनमां हमेशा वेर लागे छे। वेर एटले कयुं? वेर, डब्ल्यू ई आर ई। तो आटलું તમારે યાદ રાખવાનું છે કે એક વચનમાં હંમેશા વર્તમાન કાળના એક વચનમાં હંમેશા આઈની જોડે ઈઝ લાગે, ત્યાર પછી આઈની જોડે એમ લાગે અને હી સીને ઈટની સાથે ઈઝ લાગે, બરાબર। અને વી અને યુની સાથે દે લાગશે એ બહુવચનમાં। અને ભૂતકાળના એક વચનમાં હંમેશા વોઝ લાગે છે અને એના ભૂતકાળના બહુવચનમાં આપણે વેર લગાવીએ છીએ। તો ચાલો હવે આપણે ખાલી જગ્યાની શરૂઆત કરીએ। તો પહેલી ખાલી જગ્યા છે કે ટુડે, ખાલી જગ્યા સેટરડે। ટુડે એટલે કે આજે અને સેટરડે એટલે કે શનિવાર। તો એની અંદર કયો જવાબ આવશે? ટુડે એટલે કે આજે એટલે વર્તમાન કાળ ચાલી રહ્યો છે, બરાબર। એટલે વર્તમાન કાળમાં અહીંયા ઈઝ લાગે, બરાબર। એટલે આપણે અહીંયા જવાબ લખીશું કે ટુડે ઇઝ સેટરડે, એટલે કે આજે શનિવાર છે। ચાલુ ક્રિયા બતાવી રહ્યો છે, બરાબર। ચાલો ત્યાર પછી આપણે બીજી ખાલી જગ્યા જોઈએ કે યસ્ટરડે, ખાલી જગ્યા ફ્રાઈડે। યસ્ટરડે એટલે શું થાય? તો યસ્ટરડે એટલે કે ગઈકાલ થાય, બરાબર। જે જતું રહ્યું છે તે ભૂતકાળ, એટલે ભૂતકાળમાં હંમેશા વોઝ લાગે છે। એટલે અહીંયા આપણે લખવાનું છે કે ગઈકાલે શુક્રવાર હતો, એટલે હતો લખવાનું હોય એટલે અહીંયા શું આવે? વોઝ, એટલે યસ્ટરડે વોઝ ફ્રાઈડે। એટલે તમારે પહેલાં ખાલી જગ્યા હોય ત્યારે તમારે એને બરાબર સમજવી પડે તો જ તમને ખ્યાલ આવે કે આ કયા કાળમાં ખાલી જગ્યા આપેલી છે અને ત્યાર પછી જ તમે એના જવાબ લખી શકો। ચાલો હવે આપણે નંબર 3 પર જઈએ કે ધીસ યર આઈ, ખાલી જગ્યા ઇન ક્લાસ 6, બરાબર। આ રોમન અંક આપેલો છે 6। તો ધીસ યર એટલે કે આ વર્ષે હું ખાલી જગ્યા
छठा क्लास में छू बराबर छू एटले के दिस यर एटले के आ वर्षे चालू क्रिया बताई रही है कि वर्तमान काल एटले अहीं मैं तमने समझाव्यु कि आईनी साथे हमेशा एम लागे छे एटले तमारो जवाब आवशे कि दिस यर आई एम इन क्लास सिक्स। चलो आगळ जोईए आपणे के नंबर फोर के लास्ट यर आई खाली जगह इन क्लास फिफ्थ बराबर लास्ट यर एटले कि गया वर्ष भूतकाळ में जे जतुं रह्युं छे ते एटले कि गया वर्षे हूँ पांचमा क्लास में हतो बराबर हतो आवे जे जतुं रह्युं छे एटला माटे एटले अहींया आवशे वोज એટલે તમારે પહેલાં ખાલી જગ્યા જોવાની કે તેમાં અત્યારનું બતાવે છે કે જે ભૂતકાળનું બતાવે છે લાસ્ટ યર એટલે ગયા વર્ષે એટલે અહીંયા તે જોઈને પછી તમારે અહીંયા જવાબ લખવાનો રહેશે। તો લાસ્ટ યર એ ભૂતકાળની નિશાની છે જેટલાની અંદર લાસ્ટ લાગે એટલે તમારે સમજી જવાનું કે આ ભૂતકાળનું વાક્ય છે એટલે પછી તે જોઈને જ તમારે વોસ કે વેર લગાવવાનું રહેશે। ચાલો આગળ જોઈએ આપણે નંબર ફાઈવ કે ધીસ વીક વીક ખાલી જગ્યા ઇન સ્કૂલ એટલે કે આ અઠવાડિયે અમે શાળામાં છીએ બરાબર એટલે અહીંયા લાગશે આર। અત્યારે મેં તમને સમજાવ્યું ને કે વીની સાથે અને દેની સાથે બંનેની સાથે આર લાગશે કયા કાળમાં તો વર્તમાન કાળમાં એટલે અહીંયા લખશે આર। ચાલો નંબર સિક્સ કે લાસ્ટ વીક વીક ખાલી જગ્યા ઇન પાર્ક જો અહીંયા ફરીથી લાસ્ટ આવ્યું છે બરાબર લાસ્ટ વીક એટલે કે ગયા અઠવાડિયે અમે પાર્ક એટલે કે બાગમાં હતા એટલે અહીંયા હતા આવે ને એટલે અહીંયા આવશે વેર। ચાલો ત્યાર પછી આપણે જોઈએ નંબર સેવન કે માય ફ્રેન્ડ્સ ખાલી જગ્યા હિયર ટુડે મારા મિત્રો આજે અહીં છે ટુડે એટલે કે આજે બરાબર એટલે આજનું બતાવી રહ્યા છે એટલા માટે અહીંયા લાગશે આર। જો અહીંયા આર કેમ લાગ્યું કેમ કે એક મિત્રની વાત નથી થઈ પણ એક કરતાં વધારે મિત્રોની વાત થઈ છે એટલે કે બહુવચન છે બરાબર ફ્રેન્ડ નથી લખ્યું પણ શું લખ્યું છે ફ્રેન્ડ્સ એટલે એક કરતાં વધારે એટલે અહીંયા શું થઈ જશે બહુવચન એટલે બહુવચન હોય તો અહીંયા આર લાગશે। ચાલો ત્યાર પછી આપણે જોઈએ નંબર એટ કે ધે ખાલી જગ્યા નોટ હિયર યસ્ટરડે જો અહીંયા ધે અને શું આપ્યું છે યસ્ટરડે એટલે ગઈકાલે બરાબર એટલે આ શું થઈ ગયું ગઈકાલે એટલે ભૂતકાળ એટલે અહીંયા લાગશે વેર। એટલે તમારે યાદ રાખવાનું કે જેવી રીતે બહુવચન વર્તમાનકાળના બહુવચનમાં આ લાગે છે તેવી રીતે ભૂતકાળના બહુવચનમાં વી અને ધેની સાથે વેર લાગે છે એટલે અહીંયા તમારો જવાબ આવશે વેર। નંબર નાઇન કે વી ખાલી જગ્યા ઓન ધ પ્લે ગ્રાઉન્ડ નાવ એટલે કે અત્યારે એટલે વર્તમાનકાળની વાત થઈ રહી છે કે અત્યારે અમે મેદાનમાં છીએ એટલે અહીંયા જવાબ આવશે તમારો આર કે વી આર ઓન ધ પ્લે ગ્રાઉન્ડ નાવ। ચાલો આગળ જોઈએ આપણે કે વી ખાલી જગ્યા ઇન ધ ગાર્ડન ઇન ધ મોર્નિંગ એટલે કે અમે ઇન ધ મોર્નિંગ એટલે કે સવારે અમે સવારે બાગમાં હતા સવારનો ટાઈમ કઈ છે એટલા માટે અહીંયા લાગશે ભૂતકાળ એટલે કે વેર વીની સાથે આવશે વેર। ચાલો નંબર ઇલેવન કે માય ફાધર ખાલી જગ્યા ઇન અહેમદાબાદ ટુડે આજની વાત થઈ રહી છે બરાબર એટલા માટે અહીંયા આવશે ઇઝ વર્તમાનકાળ। ચાલો નંબર બાર કે માય ફાધર ખાલી જગ્યા ઇન વડોદરા યસ્ટરડે એટલે ગઈકાલે બરાબર ભૂતકાળ થઈ ગયો એટલા માટે અહીંયા લાગશે વોઝ કે માય ફાધર વોઝ ઇન વડોદરા યસ્ટરડે। તો આ ખાલી જગ્યામાં આપણે વર્તમાનકાળ સાદો વર્તમાનકાળ અને સાદો ભૂતકાળ તેમાં સાદો વર્તમાનકાળ એકવચન સાદો વર્તમાનકાળ બહુવચન એવી રીતના સાદો ભૂતકાળ એકવચન અને સાદો ભૂતકાળ બહુવચન તો એની આ જે ખાલી જગ્યા છે તેમાં આપણે શીખ્યા બરાબર।
આ તમારે ખાસ યાદ રાખવાની છે. ચાલો હવે આપણે ક્વેશ્ચન નંબર 8 પર જોઈએ. તો આ આપણા પાઠની છે બરાબર ખાલી જગ્યા. અહીંયા તમને બે વિકલ્પ આપવામાં આવ્યા છે, તો એ બંને વિકલ્પમાંથી જે વિકલ્પ તમારા પાઠમાં આપેલો હોય તો તે વિકલ્પ આપણે સાચો વિકલ્પ આ બંનેમાંથી શોધીને અહીંયા લખવાનો છે. એટલે બંને વિકલ્પને આપણે બરાબર જોવાનું રહેશે. ચાલો પહેલી ખાલી જગ્યા જોઈએ આપણે કે ઈટ વોઝ ખાલી જગ્યા, તો પાઠમાં આપેલું છે રેનિંગ, એટલે અહીંયા તમારો જવાબ આવશે રેનિંગ. ચાલો આગળ જોઈએ આપણે કે નંબર 2 કે ધ સ્ટુડન્ટ વેર બ્લેન્ક હોમ ઓન એટલે ઉપર અને એટ એટલે ઘરમાં. એટ હોમ બરાબર, કોઈ જગ્યા આપણે બતાવી હોય તો તેની આગળ એટ લાગશે, એટલે અહીંયા ઘર બતાવ્યું છે એટલે એની આગળ શું લાગશે એટ. ચાલો નંબર 3 કે ખાલી જગ્યા આર 25 સ્ટુડન્ટ ઇન માય ક્લાસ. જો અહીંયા ધેર અને ધેર આપેલું છે તો એક ધેરનો મતલબ થાય છે ત્યાં અને એક ધેરનો મતલબ થાય છે તે, આ બહુવચન છે એટલા માટે અહીંયા લાગશે ધેર. ચાલો નંબર 4 કે ધ ટીચર વોઝ એટ હોમ સીક ઇન ખાલી જગ્યા, તો એક બેડનો અર્થ થાય છે ખરાબ અને બીજા બેડનો અર્થ થાય છે પલંગ અથવા પથારી, એટલે અહીંયા આપણે લખવાનો છે બીમાર છે. એટલે બીમાર હોય તો એ કઈ જગ્યા પર હોય, બેડમાં, એટલે આપણો સ્પેલિંગ અહીંયા આવશે BED બેડ. ચાલો નંબર 5 કે ઇટ વોઝ અ ખાલી જગ્યા ડે, ફરીથી અહીંયા એ જ ઓપ્શન આપવામાં આવેલા છે, તો અહીંયા આપણો જવાબ ચેન્જ થઈ જશે. કેમ કે આ તે દિવસ કેવો હતો, તો તે દિવસ ખરાબ હતો, એટલે આપણો સ્પેલિંગ અહીંયા થઈ જશે BED. ચાલો નંબર 6 કે ધેર ખાલી જગ્યા ઓનલી 5 સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ. જો અહીંયા બહુવચન છે સ્ટુડન્ટ્સ છે બરાબર, એટલે અહીંયા બહુવચન છે એટલે અહીંયા આવશે વેર, કે ધેર વેર ઓનલી 5 સ્ટુડન્ટ ઇન ધ ક્લાસ. જો અહીંયા એક વચન હોતે તો અહીંયા વોઝ લાગતે, પણ બહુવચન છે એક વિદ્યાર્થી નથી પણ એક કરતાં વધારે છે એટલે બહુવચન લાગશે. ચાલો આગળ જોઈએ આપણે કે ખાલી જગ્યા વોઝ મંડે ઈટ કે ધેર, તો આપણને ખબર છે કે આપણી ખાલી જગ્યામાં આપણે જે પાઠ ચલાવ્યો તેમાં ઈટ જ લાગેલું છે એટલે ઈટ વોઝ મંડે. ચાલો નંબર 8 મિસ્ટર જોશી વોઝ નોટ ઇન વોર્મ ખાલી જગ્યા, એટલે કે મિસ્ટર જોશી ગરમ કપડાં ગરમ ખાલી જગ્યા, એટલે અહીંયા તમારે આવશે ક્લોથિસ બરાબર. તમે ગયા ધોરણમાં ભણી ગયા હશો કે જ્યારે પણ કોઈ વ્યક્તિનું નામ હોય તો તેની પાછળ એસ કે ES લાગે છે વર્તમાનકાળના રૂપમાં, તો અહીંયા તમારે ES વાળું લાગશે બરાબર. ચાલો હવે આપણે આગળ જોઈએ કે નંબર 9 ધ રેન સ્ટોપ્ડ ખાલી જગ્યા નાઇટ, એટલે અહીંયા આવશે એટ ઇન એટલે માની આવે એટલે એટ આવશે એટલે એટ નાઇટ. ચાલો આગળ જોઈએ આપણે કે નંબર 10 ટુડે ખાલી જગ્યા સન્ડે, આજે રવિવાર છે, રવિવાર હતો નહીં આ પણ છે એટલે અહીંયા આવશે ઇઝ. ચાલો હવે આપણે ખાલી વિરોધી શબ્દો જોઈએ કે આ પાઠમાં જેટલા પણ વિરોધી શબ્દો આવતા આવે છે તો તે અહીંયા આપેલા છે, આપણે એની સામે જોડવાનો છે વિરોધી શબ્દ. તો પહેલું અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે કોલ્ડ, કોલ્ડનું વિરોધી અર્થ થશે હોટ. અચ્છા, વિરોધી શબ્દને આપણે ઇંગ્લિશમાં કહીશું ઓપોઝિટ વર્ડ, ઓપોઝિટ વર્ડ એટલે કે વિરોધી શબ્દો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ નંબર 2 કે એબસન્ટ, એબસન્ટ એટલે કે ગેરહાજર, તો ગેરહાજરનું વિરોધી થશે હાજર એટલે કે પ્રેઝન્ટ, પ્રેઝન્ટ એટલે હાજર. ચાલો ત્યાર પછી છે નંબર 3 કે ગુડ, ગુડ એટલે સારું, તો એનો વિરોધી શબ્દ આવશે અહીંયા બેડ, બેડ એટલે ખરાબ. ચાલો નંબર 4 કે ટોલ, ટોલ એટલે ઊંચો, તો એનો વિરોધી શબ્દ આવશે અહીંયા શોર્ટ, શોર્ટ એટલે ટૂંકું. ચાલો નંબર 5 સ્મોલ,
સ્મોલ એટલે નાનું અને બિગ એટલે મોટું, એટલે સ્મોલનો વિરોધી શબ્દ અહીંયા આવશે બિગ. ચાલો નંબર 6, હેવી. હેવી એટલે કે ભારે, બરાબર. જે વજનમાં કોઈ પણ વસ્તુ હોય જો એ ભારે હોય તો આપણે એને હેવી કહીશું. તો એની સામેનો વિરોધી અર્થ આવશે લાઇટ. લાઇટ એટલે કે હલકું, એટલે ભારેનું શું થાય? હલકું. ચાલો અહીંયા આપણા વિરોધી શબ્દ પૂરા થાય છે, આપણે આગળ જઈએ. ચાલો નંબર 10. તો નંબર 10માં છે રાઇમિંગ વર્ડ્સ. તો આ રાઇમિંગ વર્ડ્સ જે છે તો તે તો આપણે અહીંયા શીખી જ ગયા છે, તો આપણે અહીંયા હું તમને અહીંયા બોલી દઉં છું, બરાબર. પોએમમાં તો રેડ, અહીંયા રેડનું એક એક્ઝામ્પલ આપેલું છે બેટ. અચ્છા, રાઇમિંગ વર્ડ્સ તો તમને ખ્યાલ જ હશે, જ્યારે મેં પોએમ ચલાવેલી ત્યારે તમને સમજાવી દીધેલા. રાઇમિંગ વર્ડ્સ કોને કહેવાય? કે જેનો ઉચ્ચાર સરખો આવતો હોય તેવા શબ્દો, તેને આપણે અંગ્રેજીમાં કહીશું રાઇમિંગ વર્ડ્સ. તો જો ગીતના આધારે લખવાના છે તો સૌથી પહેલાં રેડનું બેડ, તેવી રીતે રાઇટનું નાઇટ, ટોલનું ઓલ, ટ્રીનું થ્રી, અલાઈવ એનું ફાઈવ, સેન્ડ એન્ડ, ફૂડ ગુડ, બેલ ફેલ, બ્રાઉન ડાઉન, મોર ફોર. તો આ બધા આપણા રાઇમિંગ વર્ડ્સ છે. ચાલો ત્યાર પછી છે ભૂતકાળના રૂપો લખો. તો આ પણ પોઈમમાં આપણે સમજી ગયા છીએ, બરાબર. તો ચાલો હવે આપણે તેને અહીંયા લખી લઈએ. તો સૌથી પહેલું કમનું આપેલું છે કેમ, ત્યાર પછી સે. સેનું ભૂતકાળનું રૂપ થશે સેડ. સે એટલે કહેવું અને સેડ એટલે કહ્યું. ચાલો ત્યાર પછી જોઈએ આપણે ગીવ. ગીવ એટલે આપવું અને ગેવ એનું ભૂતકાળનું રૂપ તો શું થશે? આપ્યું. ત્યાર પછી છે આર. આરનું ભૂતકાળનું રૂપ થશે વેર. આર એટલે છે અને વેર એટલે હતું. ચાલો ઈટ. ઈટનું થશે એટ. ઈટ એટલે ખાવું અને એટ એટલે થશે ખાધું. ચાલો ગો. ગોનું વેન્ટ. ગો એટલે જવું. જવું શું થશે? કે ગયો. ફોલ ફેલ. ઇઝ વોસ. સીટ સેટ. સી સો. ચાલો તો આ બધા આપણા ભૂતકાળના રૂપો છે અને તમારે બરાબર યાદ કરવાના રહેશે. ચાલો આગળ જોઈએ આપણે કે ખાલી જગ્યા આપેલી છે. તો ખાલી જગ્યામાં બે તમને ઓપ્શન આપેલા છે, તેમાંથી તમારે સાચો ઓપ્શન શોધીને અહીંયા જવાબ લખવાનો છે. તો સૌથી પહેલી ખાલી જગ્યા છે કે ધીસ ઇઝ ખાલી જગ્યા ટેબલ. તો એમાં એ અને એન ઓપ્શન આપેલા છે, બરાબર. તો આપણને ખબર છે કે એન કોની કોની સાથે લાગે. તો એન જે છે તે એ ઈ આઈ ઓ યુ આ ત્રણ હોય તો તેની સાથે એન લાગે છે, તે સિવાયના બાકી બધાની સાથે એ લાગે છે. એટલા માટે ટેબલમાં પહેલો અક્ષર ટી છે, તો એ એ ઈ આઈ ઓ યુમાંનું નથી, એટલે અહીંયા તમારો જવાબ આવશે એ. ચાલો સેકન્ડ જોઈએ આપણે કે ધીસ ઇઝ અ ખાલી જગ્યા ઇરેઝર. હવે અહીંયા ઇરેઝરમાં ઈ જે છે તે એ ઈ આઈ ઓ યુ, બરાબર. તો તેમાંનું અહીંયા ઈ આપેલું છે, એટલા માટે અહીંયા તમારો જવાબ આવશે એન, એટલે ધીસ ઇઝ એન ઇરેઝર. ચાલો નંબર 3 કે વી ખાલી જગ્યા પોલીસમેન. તો આપણને અત્યારે જ મેં તમને આમાં સમજાવી દીધું કે વીની સાથે હંમેશા આર લાગે છે, વીની સાથે ઇઝ લાગતું નથી ટુ બીના રૂપમાં, બરાબર. એટલા માટે અહીંયા લાગશે આર, કે વી આર પોલીસમેન. ચાલો આગળ જોઈએ આપણે કે જીગર એન્ડ અમર ખાલી જગ્યા માર્બલ્સ. અહીંયા હેવ અને હેઝનું આપેલું છે. તો જ્યારે કોઈ વ્યક્તિના નામ હોય એટલે કે હી સી ને ઈટ એની સાથે હેઝ લાગે, બાકીના બધાની સાથે શું લાગશે? હેવ, એટલે અહીંયા લાગશે હેઝ. ચાલો આગળ જોઈએ આપણે કે માય અંકલ ખાલી જગ્યા અ ન્યુ કાર. માય અંકલ ખાલી જગ્યા અ ન્યુ કાર. માય અંકલ એટલે એના માટે હી લાગશે, એટલે અહીંયા શું લાગશે? જવાબ હેઝ. ચાલો નંબર 6
कि आर दीज खाली जगह नाइफ अने नाइफ्स। जो अहीं गाड़ी आर दीज एटले बहुवचन छे एटला माटे अहीं शुं लागशे नाइफ्स एटले एनो स्पेलिंग आखो बदलाई जशे। अहीं एफ नी जगह लागशे वी अने पछी लागशे ई एस। चालो नंबर 7 કે આર ધીસ એલિફન્ટ, તો નો ખાલી જગ્યા આરન, આર હોય તો તેની સાથે હંમેશા ધે લાગે છે, ઈટની સાથે ઈઝ લાગશે એટલે આપણો જવાબ અહીં આવશે ધે। ચાલો નંબર 8 કે આર ખાલી જગ્યા કાઉસ અંડર ધ ટ્રી, આર લાગેલું છે એટલે ધેર લાગશે બરાબર। આર ધેર કાઉસ અંડર ધ ટ્રી। ચાલો આર ધેરનો, આ ધેરનો મતલબ થાય છે ત્યાં અને પેલા ધેરનો મતલબ થાય છે તેઓ। ચાલો નંબર 9 કે ધે આર પ્યુપિલ્સ ધેટ ઇઝ ખાલી જગ્યા સ્કૂલ, અહીંયા હીઝ આપેલું છે બરાબર, એ હીઝ હંમેશા હીની સાથે એનું હીઝનું રૂપ લાગે છે, ધેર લાગતું નથી એટલા માટે અહીંયા લાગશે હીઝ। ચાલો આગળ જઈએ આપણે નંબર 10 કે આઈ એમ અ પોસ્ટમેન, ધીસ ઇઝ ખાલી જગ્યા બેગ, હું ટપાલી છું ને આ મારું બેગ છે બરાબર, આઈ લાગશે નહીં અહીંયા લાગશે માય। ચાલો નંબર 11 કે ધ ટેબલ ઇઝ ખાલી જગ્યા ધ ચેર, તો ટેબલ હોય તો એ ખુરશીની નજીક હોય, ખુરશીની પર હોતું નથી એટલા માટે શું આવશે નિયર। હવે નંબર 12 કે ખાલી જગ્યા આર બ્રધર્સ, ધીસ ઇઝ અવર હાઉસ, યુની સાથે કોઈ દિવસ આર લાગતું નથી બરાબર, પણ અહીંયા યુ એટલે તું બરાબર, પણ અહીંયા તું નથી કહેવાનું, આપણે અહીંયા કહેવાનું છે અમે બરાબર, અમે ભાઈઓ છે અને આ મારું અમારું ઘર છે એટલા માટે જ્યારે અવર હોય તો અહીંયા આગળ તમારે લાગશે વી બરાબર, એટલે વી આર બ્રધર્સ ધીસ ઇઝ અવર હાઉસ। ચાલો આગળ જોઈએ આપણે કે નંબર 13 તમારા જૂથના સભ્યોની હાજરીની વિગત નીચેના પત્રકમાં ભરો અને આપેલા ઉદાહરણ પ્રમાણે વાક્યો લખો બરાબર। તો આપણે જોઈએ કે અહીંયા શું કીધેલું છે કે દર ક્લાસના વિદ્યાર્થીઓ અને એમની હાજરી અહીંયા આપેલી છે બરાબર, તો સૌથી પહેલાં અહીંયા આપેલું છે અમન, તો અમન કયા કયા દિવસે હાજર છે, તો અમન મંડે, ટ્યુઝડે, થર્સડે, ફ્રાઈડે અને સેટરડે, અને એબસન્ટ કયા દિવસે છે, તો એબસન્ટ ફક્ત વેનસડે છે, એટલે આપણે વાક્ય લખવાનું છે એનું બનાવીને। ત્યાર પછી છે જય, તો જય સોમવાર એબસન્ટ છે બરાબર, બાકીના બધા દિવસ તે હજ આવેલો છે। ચાલો ત્યાર પછી આપણે ત્રણ બીજા લખવાના છે ના, તેમાં મેં અહીંયા લખી દીધેલા છે કે નેહા, આલાપ અને રોહન, તો આ ત્રણે ત્રણ વ્યક્તિમાંથી એમને કોઈ એક દિવસ આપણે એબસન્ટ બતાવવાના છે અને ત્યારબાદ તેમને અહીંયા પ્રેઝન્ટ બતાવવાના છે અને પછી તેના વાક્યો બનાવવાના છે। તો હવે આપણે એના વાક્યો બનાવીએ બરાબર, તો અહીંયા એક બે એક્ઝામ્પલ આપેલા છે કે અમન વોઝ એબસન્ટ ઓન વેનસડે બરાબર, તો આપણે અહીંયા આગળ જોઈ ગયા છે કે અમન બુધવારે આવ્યો નથી એટલા માટે વાક્યમાં લખ્યું છે કે અમન વોઝ એબસન્ટ વેનસડે। ત્યાર પછી આગળ જોઈએ કે અમન એન્ડ જય વેર પ્રેઝન્ટ ઓન સેટરડે, એટલે કે એ લોકો જ્યારે હાજર આવ્યા હોય અને જ્યારે એબસન્ટ હોય તેને આપણે વાક્ય બનાવવાના છે, તો અહીંયા મેં બનાવી દીધા છે કે નેહા વોઝ એબસન્ટ ઓન મંડે, આલાપ વોઝ પ્રેઝન્ટ ઓન સેટરડે, રોહન વોઝ પ્રેઝન્ટ ઓન ફ્રાઈડે, આલાપ વોઝ એબસન્ટ ઓન વેનસડે, રોહન વોઝ પ્રેઝન્ટ ઓન થર્સડે, નેહા વોઝ પ્રેઝન્ટ ઓન ટ્યુઝડે બરાબર, તો આટલા વાક્ય આપણા બહુ છે આના માટે। ચાલો ત્યાર પછી આગળ જોઈએ કે ઉદાહરણ પ્રમાણે નીચેના વાક્યો આપેલી ખાલી જગ્યામાં લખો, એટલે કે તમારે અહીંયા રાઇટિંગ સ્કિલ સુધારવાની છે બરાબર, રાઇટિંગની પ્રેક્ટિસ કરવાની છે, એટલે અહીંયા તમને એક એક્ઝામ્પલ આપેલું છે કે હેલો
108 સર્વિસ, હાઉ કેન આઈ હેલ્પ યુ, બરાબર. ત્યારબાદ એને કઈ રીતના તમે લખશો તો તેનું અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે, બરાબર. અને ત્યારબાદ મેં અહીંયા બે વાક્યો લખેલા છે કે કઈ રીતના તમારા ખાનામાં લખવાનું છે. તો જ્યાં તમારો શબ્દ પૂરો થાય છે એટલે કે એક વર્ડ, પછી તમારે એક ખાનું છોડવાનું છે અને ત્યારબાદ પછી બીજા વાક્ય લખવાના છે. એટલે તમારે ઉપરથી જોઈ લેવાનું અને પછી નીચે લખવાનું છે, બરાબર. તો આ તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. અને જો ના ખ્યાલ આવે તો મને પૂછજો, બરાબર. પણ એકદમ સિમ્પલ છે, ખ્યાલ આવી જશે કેવી રીતના લખવાનું છે. ઉપરથી જોઈને લખવાનું છે અને જો છેલ્લા પ્રશ્ન આવતું હોય તો પ્રશ્ન ચિહ્ન અને પૂર્ણ વિરામ આવતું હોય તો પૂર્ણ વિરામ કરવાનું રહેશે, બરાબર. એટલે તમારી અહીંયા રાઇટિંગની પ્રેક્ટિસ થઈ જશે કે કેવી રીતના ઇંગ્લિશમાં લખાય તે. ચાલો હવે આપણે આગળ જઈએ કે નંબર 15, ધોરણ 5-8 ગુજરાતી અને સામાજિક વિજ્ઞાન કે વિજ્ઞાન અને ટેકનોલોજીના પાઠ્યપુસ્તકમાંથી ગુજરાતમાં અથવા તો ભારતમાં થઈ ગયેલી વિભૂતિઓ વિશે માહિતી મેળવો અને તેમના ફોટા ચોંટાડીને દરેક વિશે બે વાક્ય લખો. તો જો અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે ગાંધીજી, બરાબર. તો ગાંધીજીનો આ ફોટો અહીંયા ચિપકાવેલો છે. તો એવી જ રીતે તમારે તમારા 5-8 પાઠ્યપુસ્તકો લેવાના અને એમાંથી જે પણ કોઈ વ્યક્તિ લાગે કે એણે કોઈ સિદ્ધિ કે પ્રસિદ્ધિ પ્રાપ્ત કરેલી છે તો તેને અહીંયા તમારે નાના નાના ફોટા ચિપકાવવાના છે અને એના વિશે તમારે લખવાનું છે. તો અહીંયા મેં એક એક્ઝામ્પલ આપેલું છે કે એપીજી, પહેલાં ગાંધીજીનું આપણે જોઈ લઈએ કે ગાંધીજી, તો તેના વિશે શું આપેલું છે કે ગાંધીજી વોઝ બોર્ન ઇન પોરબંદર, એટલે કે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. અને પછી આપેલું છે કે શા માટે પ્રસિદ્ધ હતા, તો હી વોઝ અ ફ્રીડમ ફાઈટર, એટલે કે તે આઝાદીના લડતા હતા, બરાબર. તેવી જ રીતે મેં અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે એપીજે અબ્દુલ કલામ, બરાબર. તો એ કોણ હતા, તો એ વૈજ્ઞાનિક હતા, બરાબર. અને એ વૈજ્ઞાનિક સિવાય પણ એ શું હતા, તો આપણા ભારત દેશના એ મુખ્ય વ્યક્તિ હતા. એટલા માટે અહીંયા લખેલું છે કે એપીજે અબ્દુલ કલામ, એના વિશે બે વાક્ય લખેલા છે કે અબ્દુલ કલામ ઇઝ અ ગ્રેટ સાયન્ટિસ્ટ, સાયન્ટિસ્ટ એટલે વૈજ્ઞાનિક. હી વોઝ ધ પ્રેસિડન્ટ ઓફ ઇન્ડિયા, તે બરાબર, તો એ આપણા દેશના રાષ્ટ્રપતિ હતા. તો અહીંયા એવી જ રીતના તમારે બીજા વાક્ય બનાવવાના છે, બીજું ત્રીજું. અહીંયા તમારે ફોટો ચિપકાવવાનો છે અને એના વિશે બે બે વાક્ય લખવાના છે, બરાબર. તો આ તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. અને ત્યાર પછી બીજું ત્રીજું ચોથું ને પાંચમું, ચાર ચિત્રો તમારે ચિપકાવવાના છે અને એના વિશે તમારે આ માહિતી લખવાની છે, બરાબર. તો દરેક વિદ્યાર્થી આ હોમવર્કમાં કરવાનું રહેશે. અને ત્યાર પછી આપેલું છે કે તમારા વર્ખાનું ચિત્ર દોરી, તેમાં રંગ પૂરવાની જરૂર નથી, ફક્ત ચિત્ર દોરી દેજો. અને જો પેન્સિલ યા કલર હોય તો તે તમે કરી શકો છો, પણ સ્કેચ પેન યુઝ કરવાની નથી, બરાબર. તો અહીંયા તમારે સરસ મજાનું તમારા વર્ખાનું ક્લાસરૂમનું ચિત્ર દોરવાનું છે. અને આની સાથે જ આપણો પહેલું યુનિટ અહીંયા પૂરું થાય છે. તો આખા યુનિટ દરમિયાન જો કોઈને કઈ વસ્તુ ખબર ના પડી હોય તો તે મને પૂછી શકે છે. તો એમની સમસ્યા જે કંઈ હશે તો તેનું આપણે સમાધાન લાવીશું, બરાબર. તેને સમજાવવાની ફરીથી કોશિશ કરીશું. ત્યાં સુધી દરેક જણે આ સજીપતિ હોય તો તેમાં અથવા તો નોટમાં આ હોમવર્ક કરવાનું રહેશે અને મને બતાવવાનું રહેશે, બરાબર. તો આજના વિડીયોમાં આપણે પહેલો પાર્ટ પૂર્ણ કર્યો છે. હવે આગલા વિડીયોમાં આપણે બીજો પાર્ટ ચાલુ કરીશું.